આજે વિશ્વ પર્યાવરણ દિવસ નિમિત્તે સ્વચ્છ ભારત મિશનના ભાગરૂપે દેશના વિવિધ શહેરોમાં ભીના અને સૂકા કચરાને અલગ અલગ એકત્ર કરીને તેના રિસાયકલિંગ માટેનો પ્રોજેક્ટ શરૂ થયો છે, જે અંતર્ગત આજે વિરમગામ નગરપાલિકા કર્મચારીઓ તેમજ સત્તાધીશો દ્વારા લોહાણા જ્ઞાતિની વાડીમાં એક કાર્યક્રમ યોજાયો હતો, જેમાં સૂકો કચરો નાખવા માટે વાદળી અને ભીના કચરા માટે લીલી કચરા પેટીનું વિતરણ કરાયું હતું. નાગરિકો આ રીતે કચરો વાદળી અને લીલી કચરા પેટીમાં જ નાખે તે માટેના શપથ પણ લેવડાવવામાં આવ્યા હતા અને સ્વચ્છતા વિષયક રેલી સ્વરૂપે ટાવરથી ગોલવાડી દરવાજા બહાર સુધી કચરો એકત્ર કરી એક કાર્યક્રમ યોજાયો હતો. તેમજ વિરમગામ ગોલવાડી દરવાજા બહાર સરદાર પટેલ પ્રતિમા પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં નગરપાલિકાના પ્રમુખ કાંતિભાઈ પટેલ, ઉપપ્રમુખ નવદીપ ડોડિયા, ચીફ ઓફિસર વિનોદ રાઠોડ, હર્ષદ ઠક્કર, શહેર ભાજપ નરેશ શાહ, નિલેશ ચૌહાણ સહિત વિરમગામ નગરપાલિકાના કાઉન્સિલ સહિત શહેરીજનો ઉપસ્થિત રહ્યા હતા. આ ઉપરાંત નગરપાલિકા દ્વારા જુદા જુદા વિસ્તારોમાં વૃક્ષો વાવવા માટે આહ્વાન કરવામાં આવ્યું હતું. પિયુષ કચ્છરનો રિપોર્ટ, વિરમગામ.